નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જેકે એજ્યુકેશન પરિવારમાં તમારું સ્વાગત છે। આજે આપણે ધોરણ 10 ચેપ્ટર નંબર 1 વાસ્તવિક સંખ્યા, જેમાં સ્વાધ્યાય 1.1 એનો દાખલા નંબર 3 શીખવાનો છે। જો હાલો પહેલા તો આપણે રકમ સમજી લઈ। એક લશ્કરનું જૂથ 616 સભ્યનું આખું જૂથ છે। એ લશ્કર બેન્ડના 32 સભ્યોની પાછળ, એટલે કે એના હેડ છે 32, એની પાછળ 616 છે એ બધા એની પાછળ કૂચ કરી રહ્યા છે। બંને જૂથ સમાન સંખ્યાના સ્તંભમાં કૂચ કરી રહ્યા છે। તેઓ જે સ્તંભમાં કૂચ કરી રહ્યા છે તેવા કોઈ પણ સ્તંભમાં મહત્તમ કેટલા સભ્યો હશે? હવે જો આવી રીતે આમ 32 જૂથ છે, 32 સભ્યો છે, અને એની પાછળ આખી લાઈન છે કેટલા સભ્યોની? તો કે 616 સભ્યોની। તો એક એક લાઈન છે, એક એક સ્તંભ, એમાં કેટલા મહત્તમ સભ્યો હશે? તો મહત્તમ એટલે જ્યારે મિત્રો મહત્તમ શબ્દ આવે ત્યારે આપણે ગુસા શોધી લેવાનો। શું શોધવાનો? ગુસા। કોનો ગુસા શોધવાનો? તો કે 616 અને 32 નો। કઈ રીતે શોધવાનો? તો આપણે યુક્લિડભાઈ એક મસ્તનું સૂત્ર આપ્યું છે, એના દ્વારા જ શોધવાનો। હાલો જો સૂત્ર શું છે? તો કે a બરાબર bq વત્તા r, અને આપણને ખબર છે કે જે બે સંખ્યાનો ગુસા શોધવો હોય એમાં જે મોટી સંખ્યા હોય એને a લેવાનું અને નાની સંખ્યા હોય એને b લેવાનું। ઊંધું કરવાનું નથી। જોજો, મોટી સંખ્યા હોય એને શું લેવાનું? a, નાની સંખ્યા હોય એને b। હાલો જો 616 બરાબર b ની જગ્યાએ 32। હવે 32 નો ઘડિયો લખવાનો, અથવા તો 616 ભાગ્યા 32 કરવાનો। હાલો જો 616 ભાગ્યા 32, 32 એકા 32, કારણ કે 32 દુ 64 વધી જાય। હાલો જો બાદબાકી કરો તો કેટલા આવે? તો કે અહીંયા 10 અને 11 માંથી 2 જાય એટલે 9, 6 ની ઉપર 5, 5 માંથી 3 જાય એટલે 2, ભાગ હાલશે નહીં, ઉપરથી ઉતાર્યા 6। હાલો 32, તો 32 ના ઘડિયામાં 296 લઈ આવવાના છે। 32 ગુણ્યા 10 કરો તો 320 થઈ જાય। તો હું 32 ગુણ્યા 9 કરીને ટ્રાય કરી જોજો આવી જાય છે કે નહીં। હાલો જો 32 ગુણ્યા 9, 9 દુ 18 વધી 1, 9 તેરી 27, 27 ને 1 28। હાલો 288, તો આના કરતાં તો નાનું છે, થઈ ગયો મેળ। 32 ગુણ્યા 9 288, કરો બાદબાકી 10, અહીંયા 8, હાલો 16 માંથી 8 જાય તો 8, અહીંયા 0, અહીંયા 0, શેષ કેટલી વધી મિત્રો? 8, એ અહીંયા શેષની જગ્યાએ, અને ક્યુ કેટલા છે? તો કે 19 વત્તા 8। હાલો લખી નાખ્યું। હવે શું લખવાનું? જ્યાં સુધી શેષનો 0 ન આવે ત્યાં સુધી દાખલો ગણ્યા રાખવાનો। હાલો 32 ને આગળ લખવાના, 8 ને અહીંયા લખવાના, 8 નો ઘડિયો લખવાનો, તો કે 8 ચોક 32, 32 આવી ગયા તો શેષ કાંઈ વધશે નહીં। હવે મિત્રો જ્યારે શેષ શૂન્ય મળી જાય એટલે એ પદમાં જે b હોય એ આપણો ગુસા, એટલે ગુસા થાય 8, અથવા તો આગળના પદનું શેષ, આગળના પદની શેષ અને આ પદનો b બે કેવા હોય? સમાન। આગળના પદની શેષ લઈ લ્યો તો પણ એ જ જવાબ આવે, એટલે આપણો ગુસા થાય 8, અને ગુસા 8 થાય તો છેલ્લે વાક્ય લખી નાખવાનું કે સ્તંભમાં મહત્તમ કેટલા સભ્યો હશે? તો કે 8, દરેક સ્તંભમાં મહત્તમ 8 સભ્યો હશે। છે ને સહેલો દાખલો, સાવ સહેલો દાખલો છે, અને 2 માર્ક રોકડા આવી જાય। ચાલો જો એના પછીનો દાખલો જોઈએ। ચાલો જો, થોડોક દાખલો અઘરો છે, થોડોક જ છે, વધારે નથી, એટલે વ્યવસ્થિત ધ્યાન દઈને દાખલો સમજવાનો છે। એવું હોય તો મારી સાથે સાથે ગણતા જાજો, અને બીજી વાર મોઢે ગણી નાખવાનો એટલે આવડી જાય। હાલો જુઓ, યુક્લિડના ભાગાકારના પૂર્વ પ્રમેયનો ઉપયોગ કરી દર્શાવો કે કોઈ પણ ધન પૂર્ણાંકનો વર્ગ કોઈ પૂર્ણાંક m માટે, એટલે કે કોઈ પૂર્ણાંક m હશે, કોઈ પણ સંખ્યા હોય પૂર્ણાંક હોય એને આપણે શું લેવાનું છે? m। તો એ કેવા સ્વરૂપનું હોય? તો કે 3m અથવા 3m વત્તા 1 સ્વરૂપનો। આપણે દાખલા નંબર 2 શીખી ગયા, આના જેવો જ હતો। હવે આમાં શું કીધું છે? કોઈ પણ ધન પૂર્ણાંકનો વર્ગ। હવે આપણે પહેલા તો ધન પૂર્ણાંક ધારી લઈ, ધારો કે કોઈ ધન પૂર્ણાંક
એ હોય. કયો હોય? એ. તમને એમ થાય કે મારે બી ધારવો, એક્સ ધારવો, વાય ધારવો, કોઈ પણ ધારી શકો. આપણે શું ધારી છીએ? એ. હાલો જો હવે યુક્લિડના ભાગાકારના પૂર્વ પ્રમેયનો ઉપયોગ કરવાનો છે. તો યુક્લિડના ભાગાકારનું પૂર્વ પ્રમેય શું? તો કે a બરાબર bq વત્તા r. આવી ખબર છે? હાલો જો હવે આમાં a બરાબર તો આપણે કોઈ પૂર્ણાંક ધારી લીધો. હવે b, q અને r. હાલો જો વ્યવસ્થિત સમજજો મિત્રો. આમાં આપણે 3 છે. અહીંયા શું છે? 3, જેને આપણે b બરાબર લેવાનું. કેના બરાબર લેવાનું? b બરાબર. હાલો જો કારણ કે સાબિત કરવાનું છે ને કોઈ પણ પૂર્ણાંક 3m અથવા 3m વત્તા 1 સ્વરૂપનો હોય એટલા માટે. હાલો જો b બરાબર 3 હોય તો r બરાબર કેટલા હોય? તો આપણને ખબર છે કે r છે એ કાં તો 0 કરતાં કેવો હોય? મોટો, અને કાં તો કેવો હોય? 0. અને b કરતાં કેવો હોય? નાનો, એટલે કે 3 કરતાં કેવો હોય છે? નાનો. તેથી r બરાબર 0 હોઈ શકે, 1 હોઈ શકે, અથવા તો 2 હોય. બીજું કાંઈ હોય નહીં. 3 હોઈ શકે નહીં, કારણ કે b કરતાં r કેવો હોય? હંમેશા નાનો. હાલો જો હવે આ બેની કિંમત આમાં મૂકવાની છે. હાલો કઈ રીતે મૂકવાની? તો a બરાબર b ની જગ્યાએ કેટલા મૂકવાના? 3. q ના q એમણમ, વત્તાના વત્તા r ની જગ્યાએ હું પહેલાં શું મૂકીશ? 0. આ પરિણામ મારું પહેલું. હાલો જો હવે પરિણામ બીજું. શું લખવાનું? a ના a બરાબર b ની જગ્યાએ 3, q ના q, r ની જગ્યાએ 1. આ પરિણામ બીજું. હાલો હવે એવી રીતે ત્રીજું. a બરાબર b ની જગ્યાએ 3q વત્તા 2. આ પરિણામ ત્રીજું. પરિણામ 1, 2 અને 3 મળી ગયા. કોના બરાબર લખ્યા? તો કે કોઈ પણ ધન પૂર્ણાંક બરાબર. હવે તમારે કોઈ પણ ધન પૂર્ણાંકનો શું કરવાનો છે? વર્ગ. હાલો કરો વર્ગ. હાલો આ બાજુ વર્ગ, આ બાજુ વર્ગ. વત્તા 0 જે નડે છે, કંઈ કામનું છે નહીં, કારણ કે વત્તા 0 લખો કે ન લખો શું ફેર પડે? હાલો આ બાજુ વર્ગ, આનોય વર્ગ, આનો પણ વર્ગ અને આનો પણ વર્ગ. હાલો જો હવે અહીંયા શું થશે? a નો વર્ગ બરાબર 3 નો વર્ગ 9, q નો વર્ગ થાય. આવું આપણે કેવા સ્વરૂપમાં લખવાનું છે? તો કે 3m સ્વરૂપમાં. તો ફરજિયાત અહીંયા 3 હોવું જોઈએ, તો મારે 3 ને ખેંચવો પડે. હવે 3 ને હું કોમન કાઢીશ તો વધશે શું? તો કે 3 તેરી 9 અને q નો વર્ગ એમણમ. આવું થાય. જો 3 તેરી 9, q નો વર્ગ એમણમ. હવે 3q નો વર્ગ છે એની બરાબર હું શું લખી નાખું? m. કારણ કે કીધું છે કે કોઈ પણ પૂર્ણાંક કેવો છે? m. તો અહીં લખી નાખવાનું કે 3m લખી નાખવાનું કાઉસમાં, જ્યાં 3q નો વર્ગ બરાબર m. સમજાણું? 3q નો વર્ગ બરાબર તમે શું લઈ લીધું? m. અને q ની કિંમત તમે કંઈ પણ મૂકી જોવાની. q બરાબર તમે 2 મૂકો તો શું થાય? 2 નો વર્ગ 4 ને 4 તેરી 12, તો 12 એ પૂર્ણાંક જ કહેવાય ને. સમજાણું? એટલે મેં આખા બરાબર કોઈ એક સંખ્યા, કોઈ એક ચલ ધારી લીધો. કયો? તો કે m, જે રકમમાં કીધેલું હતું. એવી જ રીતે આમાં. હવે મિત્રો આમાં સૂત્રનો ઉપયોગ થાય છે. જો કયું સૂત્ર છે? તો કે a વત્તા b આખાનો વર્ગ. હાલો નિત્યસમ લખું છું. આ તમારે 8મામાં અને 9મામાં બે ધોરણમાં આવી ગયું છે. શું થાય આનું? a નો વર્ગ વત્તા 2 ના 2 ગુણ્યા પ્રથમ પદ ગુણ્યા બીજું પદ વત્તા બીજા પદનો વર્ગ. આવી ગયું છે ને આવું નિત્યસમ. એનો ઉપયોગ અહીંયા કરવાનો. ચાલો કઈ રીતે? તો કે 3q આખાનો વર્ગ વત્તા 2, પછી પ્રથમ પદ એટલે કે 3q ગુણ્યા બીજું પદ એટલે કે 1 વત્તા બીજા પદનો વર્ગ. હાલો શું થાય? 3 નો વર્ગ 9, q નો વર્ગ વત્તા 3 દુ 6, q વત્તા 1 નો વર્ગ 1. હાલો જો કેવા સ્વરૂપમાં લખવાનું? આવા સ્વરૂપમાં. હવે આવા સ્વરૂપમાં લખવું હોય તો છેલ્લે 1 છે, આમાં છે? તો કે હા 1 તો છે. તો કે આગળના પદમાંથી એવું કંઈક કરો કે 3 ને હું સાઈડમાં બોલાવી લઉં. હાલો બોલાવો. તો 3 કાઉસમાં 3 તેરી 9, q નો વર્ગ વત્તા 3 નીકળી જાય એટલે 2q કાઉસ પૂરો
વત્તા 1. હાલો અહીં મેં શું કીધું કે ક્યુ આવે એટલે એ કેવો લઈ લેવાનો પૂર્ણાંક, અને પૂર્ણાંકને કેના બરાબર લખી નાખવાનું m બરાબર. તો શું થઈ જશે તો કે 3m વત્તા 1. હાલો આમ થઈ ગયું, લખી નાખવાનું બાજુમાં શું કે જ્યાં 3q નો વર્ગ વત્તા 3q બરાબર m હતું ને. 3q નો વર્ગ વત્તા 2q છે, અહીંયા શું આવે 2, q બરાબર m એટલે 3m વત્તા 1 સ્વરૂપનું મળી ગયું. ચાલો જો આ તમે વિડીયો પોઝ કરીને જાતે પણ ગણી શકો. ચાલો જો હવે શું કરવાનું તો કે a નો વર્ગ બરાબર 3q નો વર્ગ વત્તા 2 ગુણ્યા 3q ગુણ્યા 2 વત્તા 2 નો વર્ગ. નિત્ય સમજ મૂકેલું છે, હમણાં આગળ બતાવ્યું હોય નિત્ય સમજ છે. જો હાલો 3 નો વર્ગ 9, q નો વર્ગ વત્તા 3 દુ 6, 6 દુ 12, q વત્તા 2 નો વર્ગ 4. હાલો હવે અહીંયા 4 છે મિત્રો, અહીંયા 1 છે. શું કરવું તો કે એના 4ના ભાગ પાડવા પડશે. જોજો કઈ રીતે ભાગ પાડવું. 9q નો વર્ગ વત્તા 12q વત્તા 3 વત્તા 1. 3 ને 1 4, છેલ્લે આપણે 1 જોઈ છે તો 1 આવી ગયો, અને આ ત્રણેયમાંથી 3 કોમન કાઢી લઉં. હાલો જો 3 કાઉસમાં 3 તેરી 9, q નો વર્ગ વત્તા 3 ચોક 12, q વત્તા 3 એકા 3 વત્તા 1. હાલો આખા બરાબર q આવ્યો એટલે એ શું હોય પૂર્ણાંકને. પૂર્ણાંકને કેના બરાબર લેવાનો m. તેથી 3m વત્તા 1 કાઉસમાં શું લખવાનું જ્યાં 3q નો વર્ગ વત્તા 4q વત્તા 1 બરાબર m. થઈ ગયું ને વ્યવસ્થિત. હવે 3m વત્તા 1 સ્વરૂપનો થઈ ગયો. છેલ્લે લખી નાખવાનું વાક્ય શું કે કોઈ પણ ધન પૂર્ણાંકનો વર્ગ કયો હોય તો કે 3m અથવા 3m વત્તા 1 સ્વરૂપનો હોય. જો આનો વર્ગ કર્યો તો 3m થયો, અહીંયા વર્ગ કર્યો તો 3m વત્તા 1 થયો, આનો વર્ગ કર્યો તો 3m વત્તા 1 થયો, એટલે એના સિવાય બીજું કાંઈ આવે નહીં. હવે અહીંયા આપણે આ વિડીયો પૂરો કરીએ છીએ. આના પછીનો દાખલો છે આના જેવો જ છે, તમારી રીતે ટ્રાય કરજો. હું એ દાખલો આના પછીના વિડીયોમાં ગણાવીશ, અને તમે પછી ચેક કરી લેજો કે દાખલો સાચો છે કે ખોટો. અને જો વિડીયો તમને મદદરૂપ થતા હોય તો લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરો.